नमस्ते बाळ मित्रों, केम छो? बाळ मित्रों, आज आपणे योग शिक्षण में छठो चैप्टर पश्चिमोत्तासन तेना विषयनो अभ्यास करी। बाळ मित्रों, पश्चिमोत्तासन नु बीजू नाम छे उग्रासन। शुं छे बाळ मित्रों? उग्रासन। प्रमाण में आ आसन थोड़ू कठिन छे, तेथी ज तेने उग्रासन एवं नाम पण अपायुं छे। एटले बाळ मित्रों, पश्चिमोत्तासन नु बीजू नाम उग्रासन छे। आ आसन घणु कठिन छे, તેથી તેને ઉગ્રાસન એવું નામ અપાયું છે। તો પદ્ધતિ જોઈએ। પાથરના પર પગ લાંબા કરી ટટ્ટાર બેસો। બંને હાથના અંગૂઠા અને તર્જનીની મદદથી પગના અંગૂઠા પકડો। પગ પકડતી કાઢી વાકા વડો અને માથાનો ઢીંચણને સ્પર્શ કરાવો। આ ક્રિયા દરમિયાન વાકા વળતી વખતે પેટ અંદર ખેંચો। તમારા હાથની કોણીઓ ધરતી પર ટેકવો। પગ જમીનને સ્પર્શેલા અને ટટ્ટાર જ રાખો। 30 કે 35 સેકન્ડથી આ આસનનો પ્રારંભ કરવો। શ્વાસોશ્વાસ સામાન્યપણે કરી વિપરીત ક્રમે મૂળ સ્થિતિમાં પાછા ફરો। બાળ મિત્રો, તેની સાવચેતી વિશે જોઈએ તો પહેલું, આ આસન કરતી વખતે શરીરને કોઈ આંચકો આપશો નહીં। એટલે બાળ મિત્રો, આસન કરતી વખતે શરીરને જરાય આંચકો આપવો નહીં। બીજું, સ્થિતિસ્થાપક કરોડરજ્જુવાળી વ્યક્તિ પહેલા પ્રયત્ને આ આસન સિદ્ધ કરી શકશે। ત્રીજું, સ્થૂળ માણસોને આ આસન અઘરું પડશે, તેમાં ધીરજ જાળવી ધીમે ધીમે મહાવરો કરવો, તેમણે વિશેષ જોર કરવું નહીં। ધીરે ધીરે પ્રયત્ન કરવાથી કરતો જાળ કરોડિયો ઉક્તિ પ્રમાણે આસન સિદ્ધ થઈ શકશે। જેની કરોડરજ્જુ બરડ થઈ ગઈ હોય તો તેણે પણ આ આસન સિદ્ધ કરવામાં 1.5 મહિના નીકળે છે। તો બાળ મિત્રો, આપણે સ્થિતિસ્થાપક કરોડરજ્જુવાળી વ્યક્તિએ પહેલા પ્રયત્ને આ આસન સિદ્ધ કરી શકશે, પણ સ્થૂળ માણસો અને જેની કરોડરજ્જુ બરડ થઈ ગયા હોય તો તેણે આ આસન ધીરજ રાખી ધીમે ધીમે તેનો મહાવરો કરવા છે, અને આ આસન સિદ્ધ કરવામાં તમને 1.5 મહિના નીકળી જશે। લાભ, તો આ આસન કરવાથી શો લાભ થશે? તો પહેલું, આ આસનથી પેટ પરની સ્થૂળતા ઘટે છે, વધારાની ચરબી દૂર થાય છે। બીજું, આ આસનથી શરીર સુદોળ અને પાટીલું બને છે। ત્રીજું, આ આસન હાથ પગના સ્નાયુઓને બળવાન બનાવે છે। ચોથું, આ આસનથી પીઠના ભાગની માંસપેશીઓ વિસ્તૃત બને છે અને પેટની પેશીઓ સંકોચાય છે। પાંચમું, આ આસનથી જઠરાગ્નિ સતેજ બને છે, જેથી ખોરાકનું પાચન થાય છે અને ભૂખ પણ લાગે છે। છઠ્ઠું, આ આસનથી મૂત્રાશય, હોજરી અને પેટના અવયવની કાર્યક્ષમતામાં વધારો થાય છે અને સ્વાસ્થ્ય સુધરે છે। સાતમું, કબજિયાત, એસિડિટી, અર્જિન વગેરે રોગો આ આસનથી દૂર થાય છે। આ આઠમું, આ આસન સાંધાના દર્દોમાં રાહત આપે છે, કમર દર્દ પણ તેનાથી મટે છે। નવમું, હેડકીના રોગમાં આ આસન ઉપકારી છે। બાળ મિત્રો, તેના લાભ છે, પહેલું, આસનથી પેટ પરની સ્થૂળતા ઘટે છે, એટલે આ આસન કરવાથી પેટની ચરબી દૂર થાય છે, વધારાની પેટની ચરબી દૂર થાય છે, શરીર કેવું બને છે, સુડોળ અને ઘટેલું બને છે, હાથ પગના સ્નાયુઓ બળવાન બને છે, પીઠના ભાગની માંસપેશીમાં વધારો વિસ્તૃત બને છે અને પેટની પેશીઓ સંકોચાય છે, સાથે સાથે જઠરાગ્નિ સતેજ બને છે અને ખોરાકનું પાચન સરળતાથી થાય છે, સાથે સાથે ભૂખ પણ લાગે છે, મૂત્રાશય હોજરી થી આ આસન કરવાથી દૂર થાય છે,
સાંધાના દર્દોમાં રાહત આપે છે અને કમર દર્દ પણ તેનાથી મટે છે અને હેડકીના રોગમાં આસન કેવું છે ઉપકારી છે એટલે કે લાભદાયી છે।